વાત આપણે સૌરાષ્ટ્રની કરી રહ્યા છે તો રાજકોટ બાદ અમરેલીની વાત પણ કરી લઈએ। અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ પડી રહ્યો છે। ખાંભા બાદ ધારી પંથકમાં પણ વરસાદ વરસ્યો છે। ધારી શહેરમાં તો ગાજવીજ સાથે કમોસમી વરસાદ આવ્યો છે। સમગ્ર પંથકમાં પવન સાથે વરસાદ આવી રહ્યો છે। આજે દ્રશ્યો જોઈ રહ્યા છો, ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે। અમરેલી પંથકના ધારી વિસ્તારનો છે, ખાંભા વિસ્તારમાં પણ આ જ રીતે વરસાદ પડી રહ્યો છે। સૌરાષ્ટ્રના રાજકોટ લઈ લઈએ, ગીર સોમનાથ લઈ લઈએ, અમરેલી તમામ પંથકમાં અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, જાણે ચોમાસું હોય તેવું વાતાવરણ સર્જાયું છે।